राजकोट सहित राज्यना तमाम बार एसोसिएशननी चूंटणी बार काउंसिल ऑफ गुजरात द्वारा जाहिर करी देवामां आवी छे। आगामी तारीख 16 डिसेम्बरना रोज राज्यना तमाम बारनी चूंटणी वन बार वन नोटनी पद्धतिथी मतदान थवानुं छे। त्यारे गत टर्ममां चूंटायेली बोडीए तेमना कार्यकाळ दरमियान करेला कार्योना लेखाजोखा बार एसोसिएशनने रजू कर्या छे। खास जुनियर वकीलोने थती समस्याओ अंगे बोडीए लीधेला पगलाओ अंगे सेक्रेटरी पीसी व्यासे माहिती आपी हती। बार एसोसिएशननी चूंटणीमां दरेक नोंधायेला सभ्यो मतदान करीने बारने शोभे तेवा उम्मेदवारने विजयी बनावे तेवी अपील पण बार द्वारा करवामां आवी छे। राजकोट बार एसोसिएशन 2022-23 गत फेब्रुआरीथी वर्ष नवं शरू थयुं। राजकोट बारना सेक्रेटरी तरीके हूँ पीसी व्यास, अमारा सेनापति अने प्रमुख અર્જુનભાઈ પટેલ અને આખી ટીમ વર્ષ દરમિયાન અનેક લોક ઉપયોગી અને વકીલોને ઉપયોગી કાર્યો કરેલા છે। સૌ પ્રથમ જસ્ટિસ પારડીવાલા સાહેબ, કે જે અત્યારે સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ છે, એમનું વ્યાખ્યાન એક વિશાળ સંખ્યામાં વકીલોની હાજરીમાં યોજાયું, જેમાં પારડીવાલા સાહેબ સહિત જુદા જુદા જજો ઉપસ્થિત રહ્યા અને અંદાજે 1500-2000 વકીલોને કાયદાને લગતું અને કારકિર્દી બનાવવા માટેના ઉપયોગી માર્ગદર્શન અમે આપેલું। ત્યારબાદ એન્ટરટેનમેન્ટના જુદા જુદા ઘણા કાર્યક્રમો થયા, જેમાં 2 વખત જડેશ્વર વાંકાનેર મંદિરે અંદાજે 700ની સંખ્યામાં 2 વખત પ્રવાસ થયા અને ગેધરિંગ થયું। જુનિયર વકીલોના હિતાર્થે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ માટેની જે એક્ઝામ છે એના ક્લાસીસનું બાર એસોસિએશન દ્વારા આયોજન થયું અને એમાં 70-100 વકીલોએ ભાગ લીધો અને 7-8 વકીલો એમાં સફળ થઈ અને જ્યુડિશિયરીમાં સિલેક્ટ થયા છે। ત્યારબાદ જુદા જુદા સેમિનારોની વાત કરીએ તો વકીલોના વેલફેર માટે રાજકોટમાં એક અલગથી વેલફેર કમિટી ચાલે છે, એમાં ભૂતપૂર્વ બોડીને ચેન્જ કરવા માટેની દરખાસ્ત હતી અને જે લોકો સંભાળતા હતા એમના કહેવાથી મયંકભાઈ પંડ્યા અને એની ટીમને નવું સુકાન સોંપ્યું। આ પણ બાર એસોસિએશનના કાર્યકાળમાં અમે વેલફેર કમિટીની નવી રચના કરી। ઉપરાંત વકીલોને જુદા જુદા માર્ગદર્શન, નાના નાના પ્રશ્નો, બાર અને બેચ વચ્ચે સર્જાતી કટોકટીઓ આ સમયે આખા વર્ષ દરમિયાન ડિસ્ટ્રિક્ટ જજને મળી વકીલોને સાથે રાખી અને અનેક કાર્યો વકીલો માટે કરેલા છે। ટૂંકા ગાળામાં 9-10 મહિનામાં અમે ઓછામાં ઓછા 40 જેટલા કાર્યક્રમો આપ્યા છે। ઉપરાંત રાજકોટના ઇતિહાસમાં રાજકોટ બાર એસોસિએશનનું જે ફંડ છે એમાં અંદાજે પહેલી વખત ક્યારેય પણ 1 વર્ષની અંદર અવડું મોટું ફંડ વધ્યું ન હોય એવું અંદાજે 10 લાખ રૂપિયાનું બેલેન્સ અમે વધારીને જાય છે। આવી જ રીતે એટલે આપણા વકીલો માટેની જે જુદી જુદી પ્રવૃત્તિ કરી છે એ જ રીતે આ કાર્ય આગળ ચાલુ રહે એ માટે 16 ડિસેમ્બરે જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે ઇલેક્શન જાહેર કર્યું છે એમાં સૌ સાથે મળી અને સારા એવા બારને શોભે એવા અને આવનારા દિવસોમાં જ્યુડિશિયરીમાં અને નવા કોર્ટના લોકાર્પણ વખતે શોભે એ પ્રકારના નવા પ્રમુખને ચૂંટવા માટે અમે સાથે મળી અને ઉમેદવાર જાહેર કરશું। અમને આશા છે કે જે રીતે આખા વર્ષ દરમિયાન અમને સહકાર આપ્યો છે, વકીલોના કામ અમે કર્યા છે એ ધ્યાનમાં રાખીને ફરીથી અમે મૂકેલો વિશ્વાસ વકીલો સાર્થક કરે અને નવી આવતી ટીમને સહકાર આપે એવી અપેક્ષા રાખવામાં આવે છે। વર્ષ દરમિયાન 2-થી વધુ વખત રાજકોટના પોલીસ કમિશનરને રૂબરૂ જઈ અને જુનિયર વકીલોને સ્પર્શતા એના માન સન્માન માટે મળ્યા છે, એના પ્રશ્નો સોલ્વ કર્યા છે। મહિલા પોલીસ સ્ટેશનમાં પણ 2 વખત જવાનું થયું છે, ત્યાં પણ સારી રીતે સમજાવટથી વકીલોનું માન જળવાઈ રહે એ રીતે કાર્ય કરેલું છે। ભવિષ્યમાં પણ જ્યારે પણ જુનિયર વકીલોને કોઈ પણ જાતની જ્યુડિશિયરીથી કે પોલીસથી તકલીફ પડશે ત્યારે સૌ સાથે મળી અને એનું પ્રશ્નનું નિરાકરણ કરીશું। વર્ષ દરમિયાન આવા અસંખ્ય કામોમાં જવાનું થયું અને એનું નિરાકરણ કર્યું છે અમે। હા, જુદા જુદા 2 પ્રસંગો કે જે વકીલ ઉપર એટેક થયો હોય, હુમલો થયો હોય, આવા શારીરિક ગુનાને હળવાશથી ન લઈ અને જુદા જુદા વખતે ઠરાવો કરી અને વકીલ તરીકે આરોપીના તરફે ન રોકાવો એવા ઠરાવ થયા છે। હમણાં જે મોરબીની ઘટના બની એમાં પણ 150-થી વધુ લોકોના અકાળે અવસાન થયા છે, અકસ્માત ગંભીર છે અને એના જવાબદાર જે કોઈ આરોપી છે
એના તરફે રાજકોટ બારનો કોઈ વકીલ ન રોકાય એવો ઠરાવ પણ અમે કરેલો છે। આવાજ અવનવા વિડિયોઝ માટે અબ તકની ચેનલને સબસ્ક્રાઇબ લાઈક અને શેર કરતા ના ભૂલશો। આ જ રીતે જોડાયેલા રહો અબ તક સાથે।